कृष्णा कृष्णा हरे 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 राम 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 हरे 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 कृष्णा। आप સૌનું સ્વાગત છે। બધાને મારા સાદર પ્રણામ। હરે કૃષ્ણ। हरे कृष्ण। हरे हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। हरे हरे कृष्ण। कृष्ण माताजी। हरे कृष्ण माताजी, सादर प्रणाम बधाने। हरे कृष्ण। हरे श्री श्री राधा गोविंद। हरे कृष्ण प्रभुजी। श्री श्री राधा गोविंद ઇસ્કોન મેંગલુરુ દ્વારા ચાલતા ગુજરાતી ભાગવતરના વર્ગમાં હું આપનો સૌનું સ્વાગત કરું છું। હરે કૃષ્ણ। हरे સૌથી પહેલા આપણે कृष्ण। પહેલા ચરણથી સ્ટાર્ટિંગ કરીએ। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदाम्यहं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरु वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादा सहगणा ललिता श्रीविशाखान्वितांश्च च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते। सप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नम ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चातदेशतारिणि। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्णा हरे हरे कृष्णा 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 हरे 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 राम हरे हरे राम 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 हरे हरे हरे। हरे। હરે કૃષ્ણ। બધાને મારા સાદર પ્રણામ। આપ સૌનું સ્વાગત છે ભાગવતમના ક્લાસમાં। હરે કૃષ્ણ। ભાગવતમના મંગળાચરણથી સ્ટાર્ટ કરીએ। ઓમ નમો ભગવતે વાસુદેવાય ओम नमो ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय ओम नमो ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय ओम ओम नमो नमो भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नारायणं नरोत्तमम् नरं चैव नरोत्तमम्। પાછળથી કોણ બોલે છે? देवीं सरस्वतीं व्यासं ततो जयामुदीरये। देवी देवीं सरस्वतीं व्यासं जयामुदीरये। शृण्वतां स्वकथा कृष्ण
किन्य श्रवण कीर्तनः शृण्वतां शृण्वतां शृण्वतः कृष्णः पुण्याश्रवणकीर्तनः हृदयस्थोऽभद्राणि विदुनोति सुनिश्चिताम् विधियन्तः भद्राणि विदुनोति सुभद्रताम् नष्टप्राये अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भगवती भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती श्लोके भक्तिर्भवति नैष्टिकी એવું કહેવાય છે કે તમે કોઈને પાણીનું દાન આપો છો તો એ પાણી એના શરીરમાં 1 દિવસ સુધી રહે છે. તમે કોઈને ભોજનનું દાન આપો છો તો એ ભોજન વધારેમાં વધારે 3 દિવસ સુધી એના શરીરમાં રહી શકે. અને જો તમે કોઈને ભગવત કથાનું દાન આપો છો એટલે કે ભાગવતમનું શ્રવણ કરાવો છો, કીર્તન કરાવો છો તો એ એની જિંદગીના છેલ્લા ટાઈમ સુધી અને એવું પણ છે કે જિંદગીના પછીના જીવનમાં પણ એની સાથે રહે છે. એટલે સૌથી મોટું દાન છે ભગવત કથાનું. એટલે કે આપણે જે આ નિત્યમ ભાગવતમ કરીએ છીએ એનું સૌથી મોટું આપણને એક જ એ ફાયદો થાય છે કે આપણને ભગવાન આપણે જે આટલા જન્મોથી જે પાપ કર્યા છે, જે અભદ્રો કર્યા છે એ બધામાંથી આપણને મુક્તિ મળે છે અને આપણને ભગવાનના ચરણોમાં નૈષ્ટિક ભક્તિની પ્રાપ્તિ થાય છે. એટલે બને તેટલું ભગવાનનું ભાગવતમ વાંચવું જોઈએ અને બીજાને વાંચવા માટે પ્રેરણા આપવી જોઈએ. પણ જો કદાચ કોઈ વાંચી ના શકતું હોય તો આપણે એમાંથી કોઈ સ્ટોરી ટાઈપ લઈને પણ એમને કહી શકાય. એ પણ એક પ્રકારનું દાન જ કહેવાય છે. એટલે કે આવી રીતે પણ ભાગવતમનું વિતરણ કરી શકાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, હિરણમય કેશવી માતાજી, નિર્મલા બારોટ માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, જીતેન્દ્ર ગોપેશ, ઉર્મિલા સાધુ માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, વ્રજરાની વિનીતા માતાજી, વિમલા વ્રજરાની માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, જગન માતા જયશ્રી માતાજી, મિત્રવૃંદા સુમુખી માતાજી, દર્શના ભટ્ટ માતાજી, ઉષાબેન માતાજી, કુલવતી સુદેવી માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, કોમલ ગોર માતાજી, હેમલતા સોરઠિયા માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, કૃષ્ણ કૃપાલય પ્રભુજી, માનસી માતાજી, હિતલ વસિયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, જિગીશા પટેલ માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, અલ્પા ગોર માતાજી, મીરા ભટ્ટ માતાજી, હરાપ્રિયા વિમલા માતાજી, વિશાલ આહિર પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, નિકેતા મોદી માતાજી, મોહનસિંહ પ્રભુજી, રાજેન્દ્ર પ્રધારિયા પ્રભુજી, હેમા માતાજી, મુક્તિ ટેલર માતાજી, જીવેશ્વર કૃષ્ણ પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, મિનલ ઠક્કર માતાજી. ટોટલ 51 હતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે લોકો આ જપા વોરિયર્સમાં વહેલી સવારે ઉઠીને જપામાં જોડાય છે એના માટે 3 વાર આપણે હરિ બોલ કરીશું. હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ. કેમ કે એમણે બહુ મોટું કામ કર્યું છે. આટલી ઠંડીમાં પણ સવારે ઉઠીને ભગવાનનું નામ લેવા માટે એ લોકો ઊભા થાય છે. અને મેઇન વસ્તુ છે આ શિયાળામાં ઊભું થવું. બાકી બધા આરામથી ગોદડા ઓઢીને ઊંઘતા હોય. હમણાં તો આજે તો રજા છે પાછી 25 ડિસેમ્બરની. એટલે આજુબાજુમાં તો એટલું બધું વાતાવરણ શાંત છે કે બધા મસ્ત ઊંઘે છે હજી. અને એવામાં ઉઠીને ભગવાનનું નામ લેવું એ મોટી વાત છે. હરે કૃષ્ણ. આજે આપણે સ્કંદ બીજાનો 6ઠ્ઠા અધ્યાયનું જોઈશું. હરે કૃષ્ણ પ્રભુજી. 32નો શ્લોક લઈશું. પહેલા હું બોલીશ, પછી 3 વાર બોલી દઉં એટલે પછી તમે પણ મારી પાછળ બોલજો. સૃજામિ તન્નિયુક્તો હમ હરો હરતિ તત્વશઃ
सृजामि सृजामि तन्नियुक्तोऽहम् तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् विश्वं पुरुषरूपेण पुरुषरूपेण परिपाति परिपाति शक्तिधृक् त्रिशक्तिधृक् सृजामि तन्नियुक्तोऽहं हरोहरति तद्वशः सृजामि तन्नियुक्तोऽहम् तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः तद्वशः विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् विश्वं पुरुषरूपेण पुरुषरूपेण परिपाति परिपाति त्रिशक्तिधृक् सृजामि तन्नियुक्तोऽहं हरोहरति तद्वशः सृजामि तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् પહેલી લાઈનમાં તત્વશઃ કરી શકો છો. બીજો ત ખોડો અને છેલ્લો છે ધ્રુક, તો ધ્રુકમાં ક ખોડો છે એટલે એને બહુ લંબાવવાનો નથી, છોડી દેવાનો. હરે કૃષ્ણ. પ્રભુજી. सृजामि तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः सृजामि तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् सृजामि तन्नियुक्तोऽहं हरोहरति तद्वशः सृजामि तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् सृजामि तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः सृजामि तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् सृजामि तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः सृजामि तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् सृजामि तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः सृजामि तन्नियुक्तोऽहम् हरोहरति तद्वशः
વિશ્વમ પુરુષ રૂપેણ પરિપાતિ ત્રિશક્તિ દૃક વિશ્વમ પુરુષ રૂપેણ પરિપાતિ सृजामि तन्नियुक्तोऽहं हरोहरति तद्वशः सृजामि विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिधृक् વિશ્વમ પુરુષ રૂપેણ પરિપાતિ ત્રિશક્તિ દૃક सृजामि तन्नियुक्तोऽहं हरति त्वदृशः સૃજામિ તન્નિયુક્તોऽહં હરોહરતિ તદ્વશઃ स्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिदृक् વિશ્વમ પુરુષ રૂપેણ પરિપાતિ ત્રિશક્તિ દૃક सृजामि तन्नियुक्तोऽहं हरोहरति त्वदसः सृजामि સૃજામિ તન્નિયુક્તોऽહં હરોહરતિ તદ્વશઃ विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिदृक् विश्वं પુરુષરૂપેણ પરિપાતિ त्रिशक्तिदृक् सृजामि तन्नियुक्तोऽहं हरोहरति तद्वशः સૃજામિ તન્નિયુક્તોऽહં હરોહરતિ તદ્વશઃ विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिदृक् विश्वं पुरुषरूपेण परिपाति सृजामि तन्नियुक्तोऽहं हरोहरति तद्वशः સૃજામિ તન્નિયુક્તોऽહં હરોહરતિ તદ્વશઃ विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिदृक् विश्वं પુરુષરૂપેણ પરિપાતિ ત્રિશક્તિદૃક सृजामि त्रियुक्तोऽहं हरोहरति त्रिशः सृजामि તન્નિયુક્તોऽહં હરોહરતિ તદ્વશઃ विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिदृक् વિશ્વમ પુરુષરૂપેણ પરિપાતિ ત્રિશક્તિદૃક सृजामि तन्नियुक्तोऽहं हरोहरति तद्वशः સૃજામિ તન્નિયુક્તોऽહં હરોહરતિ તદ્વશઃ विश्वं पुरुषरूपेण परिपाति त्रिशक्तिदृक् વિશ્વમ પુરુષરૂપેણ પરિપાતિ ત્રિશક્તિદૃક કોઈ બાકી છે શ્લોક બોલવામાં?
આપ સૌનો ધન્યવાદ શ્લોક બોલવા માટે. હવે આપણે આગળ શબ્દાર્થ લઈશું. સૃજામી સર્જું છું. તત તેમના વડે નિયુક્ત નિમેલો અહમ હું હરહ શિવ હરતી નાશ કરે છે. તત્વશઃ તેમને વશ રહીને વિશ્વમ સમગ્ર બ્રહ્માંડ પુરુષોત્તમ પરમેશ્વર રૂપેણ તેમના સનાતન રૂપથી પરિપાટી પોષણ કરે છે. ત્રિશક્તિદૃક ત્રણેય શક્તિઓના નિયંતા અનુવાદ શીલા પ્રભુપાદ દ્વારા. શીલા પ્રભુપાદની જય. તેમની ઈચ્છાથી હું સર્જન કરું છું. ભગવાન શિવ વિનાશ કરે છે અને તેઓ સ્વયં તેમના પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના સનાતન સ્વરૂપે બધાનું પાલન કરે છે. આ ત્રણેય પ્રબળ શક્તિઓના નિયંતા તેઓ જ છે. હરે કૃષ્ણ. તમારા ત્રણમાંથી જેણે ના વાંચ્યું રિસન્ટલી એ વાંચી શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી. માતાજી હું વાંચી લઉં આજે? હા, તમે ના વાંચ્યું માતાજી તો વાંચી શકો. હા, મેં હમણાં નથી વાંચ્યું. હા, વાંચી લો. હા, તો વાંચી લો શરદ પ્રભુજી તમે. હા હા, હું કાલે વાંચી લેવા. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ શ્રી શીલા પ્રભુપાદની જય. અહીં એકમેવ અદ્વિતીય એ વિચારની પુષ્ટિ થઈ છે. જે એકમેવ છે તે ભગવાન વાસુદેવ છે અને માત્ર તેમની વિવિધ શક્તિઓ અને વિસ્તારો વડે જ ભૌતિક અને આધ્યાત્મિક બંને વિશ્વોમાં વિવિધ સૃષ્ટિ પ્રાગટ્યોનું પાલન પોષણ થાય છે. ભગવદ્ ગીતા 7:19 જેમ જણાવ્યું છે તેમ ભૌતિક જગતમાં પણ ભગવાન વાસુદેવ જ સર્વે સર્વા છે. વાસુદેવ સર્વમ ઇતિ, માત્ર વાસુદેવ જ સર્વ કાંઈ છે. વેદ મંત્રોમાં પણ તે જ વાસુદેવને સર્વોપરી ગણ્યા છે. વેદોમાં કહ્યું છે વાસુદેવાત પરો બ્રહ્મન નચાન્યોસ્તિ અર્થો અસ્તિ તત્વતઃ. વાસ્તવિક રીતે વાસુદેવથી વધારે ચડિયાતું કોઈ સત્ય નથી અને ભગવાન શ્રી કૃષ્ણ પણ તે જ સત્યને ભગવદ્ ગીતામાં દૃઢાવે છે. ભગવદ્ ગીતા 77 મત્તઃ પરમ નાન્યથ. મારાથી એટલે ભગવાન કૃષ્ણથી પણ એવું બીજું કંઈ જ નથી. એટલે નિર્ગુણવાદીએ અદ્વૈત વિશે જે વધારે પડતું મહત્વ આપ્યું છે તેનો પણ સગુણવાદી ભગવત ભક્તે સ્વીકાર કર્યો છે. તફાવત એ જ છે કે નિર્ગુણવાદી અંતિમ બાબતમાં વ્યક્ત સ્વરૂપનો ઇનકાર કરે છે, જ્યારે સગુણવાદી ભક્ત ભગવાનના વ્યક્ત સ્વરૂપને જ વધુ મહત્વ આપે છે. ભાવાર્થ હેઠળના આ શ્લોકમાં શ્રીમદ ભાગવતમ એ સત્યને સ્પષ્ટ કરે છે. ભગવાન વાસુદેવ એકમેવ અદ્વિતીય છે, પરંતુ તેઓ સર્વશક્તિ સંપન્ન હોવાથી તેઓ સ્વયં વિસ્તરી શકે છે તેમજ તેમનું સર્વવ્યાપી સામર્થ્ય દર્શાવી પણ શકે છે. અહીં ત્રણ શક્તિઓ વડે ભગવાન સર્વ સમર્થ હોવાનું ત્રિશક્તિદૃક વર્ણન થયું છે. તેથી મુખ્યત્વે તેમની ત્રણ શક્તિઓ છે.
અંતરંગ, તટસ્થ અને બહિરંગ. આ બહિરંગ શક્તિ પણ સત્વ, રજ અને તમ એ 3 ગુણો દ્વારા દર્શાવાય છે. તે જ રીતે અંતરંગ શક્તિ પણ 3 આધ્યાત્મિક ગુણો સંવિત, સંધિની અને હલાદિની વડે દર્શાવાય છે. તટસ્થ શક્તિ અથવા જીવાત્માઓ પણ આધ્યાત્મિક છે. પ્રકૃતિમ વિદ્વિમય પરામ, પરંતુ તેઓ કદાપી ભગવાનની સમકક્ષ નથી. ભગવાન નિરસ્ત સામ્ય અતિશય છે, એટલે કે પરમેશ્વરથી ચડિયાતો કે તેમના સમવડીઓ બીજો કોઈ નથી. તેથી ભગવાન બ્રહ્મા અને ભગવાન શિવ જેવા વિભૂતિ સંપન્ન મહાપુરુષો સહિત સર્વ જીવાત્માઓ ભગવાનને અધીન છે. ભૌતિક વિશ્વમાં પણ તેમના સનાતન વિષ્ણુ રૂપ વડે તેઓ બ્રહ્મા અને શિવ સહિત બધા દેવોનું પાલન, પોષણ અને નિયમન કરે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ ભાવાર્થ વાંચવા બદલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામીતિ નામ. નમસ્તે સારસ્વતે દેવી ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશધારિણી. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાક સ્વામીતિ નામ. નમો આચાર્ય પદાય નિતાય કૃપા પ્રદાયની ગૌરકથા ધામદાય નગર ધામતારિણી. હરે કૃષ્ણ. હવે આ જે ચેપ્ટર છે પુરુષ સૂક્તનું સમર્થન, એમાં બીજા શ્લોકમાં નારદ મુનિએ ઘણા બધા પ્રશ્નો પૂછ્યા હતા. એમાં એમણે એક પ્રશ્ન એ પણ પૂછ્યો હતો કે આ બધું કોના નિયમમાં ને કેવી રીતે ચાલે છે. એટલે કે બનાવી તો દીધું, પણ પછી ચલાવે છે કોણ, અને આટલું સુવ્યવસ્થિત કોના કારણ અને કોના લીધે ચાલે છે. તો આ શ્લોકમાં ભગવાન કેવી રીતે અને શા માટે અલગ અલગ અવતારો લે છે અને તેના વિશે કહેવામાં આવ્યું છે. આપણે ભગવદ્ ગીતામાં 4થા અધ્યાયમાં જોયું જ છે કે ભગવાન અવતાર શાના માટે લે છે? કોઈને યાદ છે? ભગવાન અવતાર આ પાપીઓનો નાશ પૃથ્વી પર, કરવા અને ધર્મની સ્થાપના કરવા. હા, આ બે યદા વસ્તુ તો યદા છે. હિ કયો શ્લોક ધર્મસ્ય છે? ગ્લાનિર્ભવતિ ભારત પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતા. પણ આની સાથે સાથે આ બે વસ્તુ તો એ ત્યાં પણ કરી શકે છે બેઠા બેઠા, પણ ત્રીજું એક સૌથી મુખ્ય કારણ છે કે ભગવાનનું સૌથી મોટું ભગવાન અહીં પોતાના આવે છે ભક્તો પાસે, અને પોતાના ભક્તોનો વિશ્વાસ વધારવા, એમને આનંદ આપવા માટે આ અવતાર તરીકે આવે છે. અને ત્રીજો છે આપણા પાસે આપણને મેસેજ આપવા આવે છે કે આટલું બધું અહીં, જો મેં આટલું બધી લીલાઓ કરી શકું છું, તો હું મારા ધામમાં કેટલું બધું કરી શકું. આપણે બધા કેવા સાથે રહીને એન્જોય કરી શકીએ, આનંદ કરી શકીએ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ અવતારી છે. અવતારીનો પહેલા અર્થ જાણીએ તો અવતારી એટલે કે જેમાંથી બધા જ અવતારો આવે છે તે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન અવતારી પણ છે અને અવતાર પણ છે. પહેલા શ્રી કૃષ્ણ ભગવાન છે, એમાંથી બલરામજી, પછી મહાવિષ્ણુ, એવી રીતે બધામાંથી આવીને પછી પાછા શ્રી કૃષ્ણ આવે છે. એટલે કે ભગવાન અવતારી પણ છે અને અવતાર પણ છે. હું પણ જયારે કૃષ્ણ ભાવનામૃતમાં નથી આવી ત્યારે મેં પણ કંઈક સિરિયલું જ્ઞાન જ લીધું છે. બુક્સ તો મેં પહેલા બહુ કઈ વાંચી નથી, અને બીજાના મોઢે બી, આપણા દાદા દાદીના મોઢે સાંભળેલું હતું કે ભગવાન વિષ્ણુમાંથી ભગવાન શ્રી કૃષ્ણ આવે છે, અને મને પણ એ જ હતું. પણ જયારે હું આ કૃષ્ણ ભાવનામૃતમાં આવી, બધા શાસ્ત્રો વાંચ્યા, મારા શિક્ષા ગુરુ અને દીક્ષા ગુરુની કૃપા મારા પર થઈ, અને મને થોડા શાસ્ત્રો સમજ પડ્યા, તો મને ખબર પડી કે કૃષ્ણ મેન છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. એમાંથી વિષ્ણુ ભગવાન આવે છે અને એમાંથી પાછા કૃષ્ણ આવે જ છે. પણ મેન હતા, આપણે શું સમજતા હતા અલગ. હું પોતે અલગ, તમે તો કદાચ મહાન વૈષ્ણવો છો, તમને તો ખબર હશે, પણ મને એવી ખબર નથી. એટલે હું તો એવું સમજતી હતી કે વિષ્ણુમાંથી જ કૃષ્ણ આવે છે. પણ શાસ્ત્રોના અભ્યાસ અને શિક્ષા ગુરુ દીક્ષા ગુરુની કૃપાથી મને આટલું તો જાણવા મળ્યું છે સત્ય, કે ના ભાઈ, આપણે કૃષ્ણમાંથી બધા અવતારો આવે છે એમ. તો અને આ શ્લોકમાં ભગવાનને એકમેવ અદ્વિતીય કહેવાય છે. એકમેવ અદ્વિતીય એટલે એક અને માત્ર એક જ ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. અદ્વિતીય એટલે કે એમના જેવું બીજું કશું છે જ નહીં. બીજું કે એના કોઈ ભાગ બી પાડી શકે નહીં. એવું અમુક હોય ને કે ભાગ પણ પાડી શકતા નથી. એટલે કે એકમેવ અદ્વિતીય, એમના જેવું કોઈ નથી. કેમ કે જયારે પણ આ પૃથ્વીનું સર્જન પણ નતું થયું, કે કોઈ બ્રહ્માંડનું સર્જન નતું થયું, તો આગળ આપણે શ્લોકમાં જોયું કે બ્રહ્માજી પોતે જ કહે છે
કે જ્યારે હું ઉત્પન્ન થયો હતો ત્યારે ભગવાન અને મારા સિવાય કોઈ જ હતું નહીં. એટલે એ એકમેવ અદ્વિતીય છે. જ્યારે પહેલા આ કશું સર્જન નતું થયું ત્યારે પણ ભગવાન હતા, અને આ જ્યારે બધું સર્જન થઈને વિનાશ થઈ જશે પછી પણ એકલા ભગવાન જ રહેશે, બીજા કોઈ રહેશે નહીં. બરાબર છે? તો આપણે વિચારીએ તો પછી આ બધા અવતારો કોણ છે? તો અવતારો એ ભગવાનના અંશો છે, સ્વાંશો છે. સ્વાંશ છે અને એના અંશ અને કલા અવતાર પણ છે. આપણે આગળ જોઈશું કે કલા અવતાર કોને કહેવાય, અંશ અવતાર કોને કહેવાય. તો ભગવાન શ્રી કૃષ્ણ એક જ છે, પરંતુ એ પોતાની વિવિધ શક્તિઓ દ્વારા આ વિસ્તારો અને વિવિધ શક્તિઓના વિસ્તારો દ્વારા આખું ભૌતિક જગત છે, આધ્યાત્મિક જગત છે, એ બધાનું સંચાલન, પાલન, પોષણ બધું જ એ કરે છે. એ આપણે એવું વિચારીએ કે એક માણસ બધું કેવી રીતે કરી શકે, પણ એમની જુદી જુદી શક્તિઓ છે કે જે બધું કરે છે. ભગવાનને એમાં કશું કરવાની જરૂર હોતી નથી. ભગવાન શ્રી કૃષ્ણ ઘણા અવતારો લે છે, અને એમાં મુખ્ય અવતારો છે, પહેલું છે પુરુષા અવતાર, ગુણા અવતાર, શક્ત્યાવેશ અવતાર, લીલા અવતાર, યુગા અવતાર, મન્વંતા અવતાર વગેરે. એવું કહેવામાં આવે છે કે સમુદ્રમાં જેટલી લહેરો આવે છે, આપણે સમુદ્રની લહેરો જ કદાચ ગણી નથી શકતા. એટલી બધી લહેરો, એટલી જેટલી લહેરો આવે છે એટલા જ અવતાર ભગવાનના થાય. એટલે આપણે એ અવતારો ગણી શકતા નથી. બીજું એક મેં વરિષ્ઠ એમનું સાંભળતી હતી, ગુરુ મહારાજનું, તો એમને એવું કીધું હતું કે કદાચ આ ભૌતિક જગત એટલે કે 14 લોકમાં જેટલા પહાડો છે એમને બધું આપણે ચોરી કરી નાખીએ, એટલે કે બધાને એ કરી નાના કાકરામાં વિભાજન કરી દઈએ અને એ ગણીએ ને તો એટલા અવતારો ભગવાનના છે. પણ એવું ગણવું ઇમ્પોસિબલ છે, કેમ કે એમાં તો નંબર જ ખૂટી જવાના છે આપણી પાસેથી. એટલે કે ભગવાનના વિસ્તારો અસંખ્ય છે, અવતારો અસંખ્ય છે, અને એને આપણે ગણી શકાય નહીં. તો આપણે થોડા અવતારોના ઉદાહરણો જોઈએ. તમને કદાચ ખબર હશે, આપ પણ બોલી શકો છો. પુરુષ અવતાર, ભગવાનના પુરુષ અવતાર કોણ કોણ છે? કોઈ કહી શકશે? આણોદક્ષાય વિષ્ણુ, અર્બોદક્ષાય વિષ્ણુ અને તિરોદક્ષાય વિષ્ણુ. એટલે પહેલા છે કારણોદક્ષાય વિષ્ણુ એટલે કે મહાવિષ્ણુ, પછી બીજા છે ગર્ભોદક્ષાય વિષ્ણુ, ત્રીજા છે તિરોદક્ષાય વિષ્ણુ. કારણોદક્ષાય માંથી આપણા બધા બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. ગર્ભોદક્ષાય વિષ્ણુ એમાં પ્રવેશીને બ્રહ્માજી ઉત્પન્ન કરે છે, એમાંથી 14 લોકો ઉત્પન્ન થાય છે. અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ બધા જ જીવોમાં પરમાત્મા તરીકે રહે છે. લીલા અવતાર, આપણે શ્રીમદ ભાગવતમનો પહેલો સ્કંદ જેમને બી વાંચ્યો હશે, કાં તો આ ભાગવતમના ક્લાસમાં જોડાયા હશે, તો એમને પહેલા સ્કંદના 3જા અધ્યાયમાં કદાચ 24 જેટલા ભગવાનના અવતારો, લીલા અવતારો આપેલા છે. એ કોઈને યાદ છે કયા કયા છે? ઘણા બધા લીલા અવતારો ભગવાન લે છે, પણ એમાંથી અમુક 24-25 નું લિસ્ટ પહેલા સ્કંદમાં આપેલું છે. તો પહેલું છે 4 કુમારોનું એ લે છે. 4 કુમારો પણ ભગવાનના જ લીલા અવતારો છે. નારદ મુનિ, વ્યાસદેવ, વરાહદેવ, વરા તરીકે, મત્સ્ય, કૂર્મ, પછી વામન, નરસિંહ, પરશુરામ ભગવાન, રામ ભગવાન, બલરામજી, કૃષ્ણ વગેરે આ બધા લીલા અવતાર છે. એ બધી લીલાઓ કરવા માટે આ પૃથ્વી પર આવે છે. બરાબર છે? હરે કૃષ્ણ. માતાજી 24 અવતારનું નામ છે, બોલી જાઓ. હા માતાજી, બોલી જાઓ. સનક, સનંદન, સનાતન ને સનત કુમાર, પછી વરા અવતાર, નર નારાયણ, નારદ અવતાર, કપિલ દેવ, દત્તાત્રેય, યજ્ઞ, ઋષભદેવ, પૃથુ, મત્સ્ય, કચ્છપ, ધન્વંતરી, મોહિની, નરસિંહ, વામન, પરશુરામ, મહર્ષિ વેદવ્યાસ, શ્રી રામ, બલરામ, કૃષ્ણ, હરિ, હંસ, બુદ્ધ અને કલ્કી. થેન્ક યુ માતાજી, તમારો ખૂબ ખૂબ આભાર. પછી ત્રીજા છે ગુણા અવતાર, જે આ શ્લોકમાં આવ્યા છે. ગુણા અવતાર છે સત્વગુણના વિષ્ણુ પોતે, રજોગુણના બ્રહ્માજી, અને શિવજી મહેશ એટલે કે શિવજી એ તમોગુણના અધિષ્ઠાતા છે. બરાબર છે? પછી છે મન્વંતર અવતારો. મન્વંતર અવતાર એટલે કે દરેક મનુ આવે ત્યારે કોઈને કોઈ અવતાર આવે એ. તો યજ્ઞ, વિભુ, સત્યસેન, હરિ, વૈકુંઠ, અજીત, વામન, સાર્વભૌમ વગેરે ઘણા બધા મનુ આવે છે, ને ઘણા બધા અવતારો પણ છે. પછી છે યુગા અવતાર. યુગા અવતાર તો તમને બધાને ખબર જ હશે કે દરેક યુગ, 4 યુગ છે, 4 યુગના અલગ અલગ ભગવાન અવતાર લે છે. બરાબર છે? સત્યુગમાં ભગવાન શ્વેત રંગના આવે છે. કોના રૂપે આવે છે સત્યુગમાં? કોઈને ખબર છે? શ્વેત રંગ, હંસ, હંસ. હંસ. હા. પછી ત્રેતામાં લાલ રંગના આવે છે. પછી દ્વાપરમાં શ્યામ રંગના એટલે ભગવાન શ્રી કૃષ્ણ. અને કલયુગમાં
કલિયુગમાં ભગવાન શ્યામ રંગના આવે છે, અથવા કોઈ વાર જે સ્પેશિયલ કલિયુગ હોય છે એમાં એ પીળા રંગના, એટલે કે ભગવાન શિવ, જે રીતે આ વખતે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવ્યા હતા, એટલે કે એ રીતે ભગવાનના આવી રીતે. આ તો મેં થોડા જ અવતારોના નામ કીધા, કેમ કે આપણે જો અવતારોના નામ કેવા બેસીએ તો આ ક્લાસ અનંત સુધી ચાલે, કેમ કે ભગવાને એટલા બધા અવતારો લીધા છે. ને હમણાં પણ ભગવાન ક્યાં ને ક્યાં કોઈને કોઈ બ્રહ્માંડમાં કોઈને કોઈ ગ્રહ પર અવતાર લઈ જ રહ્યા છે, અને ત્યાં પણ કોઈ જગ્યાએ કદાચ નંદ મહોત્સવ મનાવી રહ્યા છે, કોઈક જગ્યાએ કદાચ ભગવાન 16,108 રાણીઓને પરણી રહ્યા છે. એટલે કે આ બધી લીલાઓ અને અવતારો તો ચાલ્યા જ કરે છે. જેવી રીતે પૈડું છે તો પૈડું કેવું આમ ગોલ ગોલ ફર્યા કરે, આમ પૈડું એક બાજુ તમે માર્ક કરી લો, એ માર્ક નીચે જશે, પાછું ધીરે રહીને ફરીને પાછું ઉપર આવશે, પાછું નીચે આવશે. એટલે શું કરશે? ફરશે તો જ ગાડી ચાલશે ને. તો આ ભગવાનના અવતારો લે તો જ આ બધું સૃષ્ટિનું સંચાલન ચાલ્યા કરે છે, એવું કહી શકાય છે. હવે છે છેલ્લા છે સત્યાવેશ અવતાર. સત્યાવેશ એટલે ભગવાન અમુક પ્રકારની કોઈને શક્તિ આપીને અહીં આ જગતમાં મોકલે છે, અને એ શક્તિનો પ્રચાર કરવા માટે. જેવી રીતે નારદ મુનિ છે, એ ભગવાનના સત્યાવેશ અવતાર છે. એ શું કરવા માટે આવે છે? તો ભગવાનની ભક્તિ બધાને આપવા માટે આવે છે. હવે આપણે જોઈએ તો ભગવાન જે નારદ મુનિ છે એમના શિષ્યો 5 વર્ષના ધ્રુવ પણ છે, અને મોટી ઉંમરના બધા બી છે. ઘણા બધા લોકોને આપણે જોયા છે કે ઉંમરવાળાઓને પણ એમને શિક્ષા આપી છે, દીક્ષા આપી છે, અને ભગવાનના નામને ભક્તિ પણ આપી છે. એટલે કે નારદ મુનિ ભક્તિ માટેના અવતાર છે. વ્યાસદેવ તો ભગવાનના ગ્રંથ અવતાર છે. એમણે આવીને બધા જ ગ્રંથો લખ્યા, અને છેલ્લું ગ્રંથ લખ્યો ભાગવતમ, જે અમલ પુરાણ તરીકે ઓળખાય છે. આપણે બીજા જોઈએ તો પરશુરામ છે, જેમણે આખી પૃથ્વી પરથી જે ક્ષત્રિયો હતા, જે દુષ્ટો હતા, ક્ષત્રિયોમાં પણ જે દુષ્ટો હતા, એ બધાનો એમણે નાશ કર્યો છે. 4 કુમારો છે, એ જ્ઞાન શક્તિનું વિતરણ કરવા માટે આવે છે. અને પછી છે આપણા શીલા પ્રભુપાદ, જેમણે કૃષ્ણ ભક્તિનો સંદેશો આપવા માટે ખાસ ભગવાન ચૈતન્ય તો પહેલા જ આગાહી કરી હતી કે મારા સેનાપતિ આવશે, અને એ ઘરે ઘરે, ગામડે ગામડે ને બધા જ આખા પૃથ્વી પર બધે જ હરે કૃષ્ણ મહામંત્રનો ફેલાવો કરશે. તો એ પ્રભુપાદજીએ કર્યું. જ્યારે ભક્તિ વિનોદ ઠાકુર હતા, એમણે ખાલી પશ્ચિમ બંગાળ પૂરતું જ એમણે કદાચ આંદોલન વિકસાવ્યું હશે. પછી એમના પુત્ર ભક્તિ વિનોદ ઠાકુરના પુત્ર કોણ હતા? કોને યાદ છે? સરસ્વતી મહારાજ, જે આપણા પ્રભુપાદજીના ગુરુ છે. એમણે આખા ઇન્ડિયામાં, આખા ભારત દેશમાં એનો પ્રચાર કર્યો કૃષ્ણ ભાવનામૃતનો. પરંતુ આપણા પ્રભુપાદજીએ આખા વિશ્વમાં એનો પ્રચાર કર્યો છે. એટલે કે આપણા જે પ્રભુપાદજી છે એ પણ ભગવાનના સત્યાવેશ અવતાર છે, અને એમણે આપણા પર કૃપા કરીને, ભગવાને આપણા પર કૃપા કરીને એમને મોકલ્યા હતા કે જાઓ, આ જે જીવો છે એમને તમે કૃષ્ણ ભાવનામૃત આપો. હવે આ શ્લોકની વાત કરીએ તો બ્રહ્માજી નારદજીને કહે છે કે તેમની ઈચ્છાથી, પહેલો શબ્દ છે સૃજામી, એટલે કે એ રીતે, બરાબર છે, એમની ઈચ્છાથી. 1 મિનિટ, સર્જુ છું. અને બીજો શબ્દ છે એમની ઈચ્છાથી. એમની ઈચ્છા એટલે કોની ઈચ્છા? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છાથી. એવું નથી કે બ્રહ્માજી પણ સ્વતંત્ર છે. આપણે એવું કહીએ છીએ કે હું તો સ્વતંત્ર છું, મને જેવું ફાવશે એવું કરીશ. પણ જો બ્રહ્માજી આટલા 14 લોકના સ્વામી જે છે એ જો સ્વતંત્ર ના હોય તો આપણે કઈ સ્વતંત્ર હોઈ શકીએ નહીં. એમને પણ જો કશું કરવું હોય તો પણ એમને ભગવાન પાસેથી પ્રેરણા લેવી પડે, એમની આજ્ઞા લેવી પડે. એટલે કે આપણે એવું વિચારી શકીએ કે બ્રહ્માજી પણ સ્વતંત્ર નથી. એટલે ચૈતન્ય ચરિતામૃતમાં એક કહે છે ને, એકલા ઈશ્વર કૃષ્ણ આર સભૃત્ય, એટલે કે ભગવાન એક કૃષ્ણ જ માલિક છે, અને બીજા બધા તો એમના દાસ છે. ભલે આપણે શિવજી સમજીએ કે બ્રહ્માજી સમજીએ, એમના કાર્ય પ્રમાણે એમને કાર્ય સોંપવામાં આવ્યું છે, એટલે એ ભગવાનનું કાર્ય કરી રહ્યા છે. અને આપણે આ ભૌતિક જગતમાં એક ઘર બનાવી લઈએ, કાં તો એક મકાન લઈ લઈએ, એક જમીન લઈ લઈએ, કે એક કાર, અને શું કહીએ આ મારું છે, મેં મારી મહેનતથી બનાવ્યું છે. પણ જો ભગવાનની મરજી ના હોત તો આપણે કશું કરી શક્યા હોત? ના. હવે આપણે વિચારીએ કે બ્રહ્માજી પણ એક પોસ્ટ જ છે. હવે કોઈને બ્રહ્માજી બનવું હોય તો શું કરવું પડે? બરાબર? તો એના માટે એમને 100 જન્મ સુધી એક પણ પાપ નહીં કરવાનું. 100 જન્મ સુધી. ત્યારે હજી એ ખાલી લાયક બની જશે છે, એ બની નથી જતા. એના માટે ખાલી કેન્ડિડેટ તરીકે એને લિસ્ટમાં મૂકવામાં આવે છે, બનાવી નથી દેતા. અને આપણે જાણીએ છીએ કે દરેક બ્રહ્માંડના અલગ અલગ બ્રહ્માજી છે. આપણું બ્રહ્માંડ તો બીજા બધા બ્રહ્માંડ કરતા બહુ જ નાનું છે. એકદમ નાનું જે બ્રહ્માંડ છે ને એ આપણું છે. એમાં 14 લોકની સાથેની વાત કરું છું, આપણી પૃથ્વીની વાત નથી કરતી.
અને એના બ્રહ્માજી, આપણા જે બ્રહ્માજી છે એ ચતુર્મુખી છે, પણ બીજા બધા જે બ્રહ્માંડો છે કોઈના માથા, કોઈ બ્રહ્માજીના માથા 10 માથા છે, કોઈના 20 છે, કોઈના 50 છે, કોઈના 100, કોઈના 500 ને કોઈના તો હજારો માથા વાળા પણ બ્રહ્માજી છે. આપણે પેલી વાર્તા સાંભળીએ છીએ કે જયારે બ્રહ્માજીને બહુ અહંકાર આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે એમનો અહંકાર તોડે છે, પૂછાવે છે કે કયા બ્રહ્માજી? તો બ્રહ્માજીને વળી એવું થઈ જાય છે કે હું એક જ તો બ્રહ્મા છું. ત્યારે આ શ્રી કૃષ્ણ ભગવાન બધા બ્રહ્માજીઓને બોલાવે છે અને ત્યારે એ બધાને જોવે છે ત્યારે કે છે હું તો ખાલી 4 મુખ વાળો છું ને આ બધા તો કેટલા બધા મુખ વાળા છે. એટલે કે એવી રીતે ભગવાનજી એમનો અહંકાર પણ તોડે છે. એટલે કે પોસ્ટ આપણે કહીએ કે બ્રહ્માજીની પોસ્ટ છે તો એની મેં તમને કીધું કે વિશેષ આપણી પાસે જો MBBS ની ડિગ્રી હોય તો જ આપણે ડોક્ટર તરીકેની પ્રેક્ટિસ કરી શકીએ છીએ. તો એવી રીતે ભગવાન બ્રહ્માજી બનવા માટે કેટલા 100 જન્મ પાપ નહીં કરવાના, તો જ તમે એની લિસ્ટમાં આવી શકો. અને એવા જીવો કે જે ભગવાનની આજ્ઞાનું સંપૂર્ણપણે પાલન કરે તો ભગવાન એવા જીવોને પણ આવી પોસ્ટ આપે છે. પણ ક્યારેક એવું બને છે કે જ્યારે આવું કોઈ જીવ હોતો જ નથી કે જેને 100 જન્મ સુધી પાપો ના કર્યા હોય, ભગવાનની આજ્ઞાનું પાલન ના કર્યું હોય, ત્યારે શું કરે છે તો ભગવાન પોતે બ્રહ્મા બની જાય. કેમ કે સંચાલન તો કરવાનું છે, પૃથ્વીનું સર્જન તો કરવાનું જ છે ને. એટલે હવે બ્રહ્માજી એ રજોગુણના અધિષ્ઠાતા છે. રજોગુણ એટલે કે પેશન, આપણે કશું બનાવવા માટે આપણને ઈચ્છા હોવી જોઈએ, તો એટલે એમને રજોગુણના અધિષ્ઠાતા બનાય છે કેમ કે એમને આ જગતનું સર્જન કરવાનું હોય છે. મોડ ઓફ પેશનના એ અધિષ્ઠાતા છે. વિષ્ણુ ભગવાન તરીકે ભગવાન શ્રી કૃષ્ણ ભૌતિક જગતનું પાલન અને પોષણ કરે છે અને એ છે સત્વગુણના અધિષ્ઠાતા છે. અને શિવજી એ તમોગુણના અધિષ્ઠાતા હોવાથી તે સમય જતા ભૌતિક જગતનું વિનાશ કરે છે અને એ પણ એ પોતે એકલા નથી કરી શકતા. ભગવાન જ્યારે એમને કહે છે ત્યારે જે કરે છે એ પોતાની મરજીથી એમને નથી કે ચલો હવે આજે મારું મન છે કે આજે મેં ડિસ્ટ્રોય કરી નાખું બધું, તો ના ચાલે એવું. બરાબર છે. આમ ત્રણેય ભગવાનના ગુણાવતાર છે. હવે આપણને એવો પ્રશ્ન થાય કેમ ગુણાવતાર? ભગવાન જાતે જ ના કરી શકતા હોય બધું? ખાલી કેમ બીજા બધાને ઉત્પન્ન કરે ને બધાને પોસ્ટો આપે? તો આપણે વિચારીએ કે જો કદાચ કઈક જગ્યાએ આગ લાગી હોય અને આપણે અંદર કૂદવું હોય તો આપણે કૂદી શકીએ? ના કૂદી શકીએ ને. કેમ? અંદર આપણે કૂદીએ તો આપણને શું થાય? આપણે દાઝી જઈએ, આપણે નુકસાન વધારે થાય, કદાચ આપણે મરી પણ જઈએ. પણ જો આપણે એ જ આગ માટે આપણે ફાયર બ્રિગેડને ફોન કરીએ છીએ અને ફાયરમેન આવે છે તો એ લોકો શું કરે છે? સેફટી કપડાં પહેરીને આવે છે. સેફટી શૂઝ હોય, સેફટી કપડાં હોય, પછી એ આગમાં જઈ શકે છે ને. એટલે કે એવી રીતે ભગવાને આ ગુણોના અધિષ્ઠાતા અમુકને બનાયા છે કે એ ગુણમાં રહીને એ કામ કરી શકે છે. બરાબર? એટલે એનાથી શું થાય છે? ઓછામાં ઓછું એમને કામ કરવાનું ઓછું થઈ જાય છે અને બીજું એ બધી પ્રકૃતિ ધીરે ધીરે ચાલ્યા કરે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા શુદ્ધ સત્વમાં જ હોય છે. એ કોઈ દિવસ રજોગુણમાં કે તમોગુણમાં હોતા નથી. આપણે ભગવાનને ગુણાતીત કહીએ છીએ, ગુણાધીશ કહીએ છીએ, ગુણાધીશ કહીએ છીએ. તીત તો બ્રહ્માજીને અને શિવજીને કહીએ છીએ, પણ ધીશ એટલે કે ગુણોના આધીશ, જે ગુણો એમને કશા ટચ કરતા નથી, એટલે એ લોકો સિદ્ધ સત્વમાં રહે છે. હવે કોઈ શુદ્ધ સત્વમાં રહે તો એ રજોગુણમાં આવીને પછી સૃષ્ટિનું સર્જન કરી ના શકે, કાં તો તમો ગુણમાં આવીને વિનાશ કરી ના શકે, કેમ કે શુદ્ધ સત્વ એમની સ્થિતિ છે, એમનાથી એ ચલિત થતા નથી. એટલે એ પોતાના કાર્યો કરવા માટે અલગ અલગ ગુણના અલગ અલગ અધિષ્ઠાતાને નીમે છે. બરાબર છે? હવે ભગવાન શબ્દને ઇંગ્લિશમાં શું કહેવાય છે? ગોડ. GOD, ગોડ. બરાબર છે? જી એટલે કે જનરેટર. જનરેટર એટલે બનાવનાર. કોણ બનાવે છે? બ્રહ્માજી. ઓ એટલે કે ઓપરેટર. ઓપરેટર એટલે કે જેનું પાલન પોષણ કરે છે. એ કોણ કરે છે? તો વિષ્ણુજી. અને ડી એટલે કે ડિસ્ટ્રોયર એટલે કે જે વિનાશ કરે છે. કોણ? ભગવાન શિવજી. આમ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ગુણાવતાર તરીકે જ સર્જન, પોષણ અને વિનાશના કાર્યો કરે છે. હા શરદ પ્રભુજી, હરે કૃષ્ણ, બોલો. હા માતાજી, બ્રહ્મ સંહિતામાં પણ કીધું છે ને કે ઈશ્વર પરમ કૃષ્ણ, ખાલી કૃષ્ણ જ કીધું છે. સચ્ચિદાનંદ વિગ્રહ સચ્ચિદાનંદ વિગ્રહ આદિ ગોવિંદ ગોવિંદ સર્વ કારણ કારણ. પ્રભુજી કાલના શ્લોકમાં છે. ભગવાન શ્રી કૃષ્ણ છે. બરાબર છે. થેન્ક યુ પ્રભુજી, હરે કૃષ્ણ. હવે આપણે વિચારીએ કે ભગવાન કેમ આ ગુણાવતાર કરતા હશે, કેમ સર્જન પણ કરે છે અને પાછું વિનાશ પણ કરે છે. બે ઓપોઝિટ વસ્તુ આપણને દેખાય છે. એક બાજુ તો બનાવે છે અને પાછો વિનાશ બી કરી નાખે. આપણે આપણું ઘર તો બનાવીએ છીએ પણ આપણે કોઈ દિવસ લઈને તોડવા બેસીએ છીએ કે ચલો હવે આ ઘર તોડી નાખો, હવે મેં
મેં જઉં છું આ દુનિયામાંથી તો આ ઘરને તોડી જ નાખો બસ. પણ ભગવાન કેમ એવું કરે છે? તો આપણે જોઈએ છે કે સરકાર જે હોય છે ને એ પોતાના ખાતામાં આરોગ્ય વિભાગ કરે છે, કેળવણી વિભાગ પણ કરે છે અને સામે ફોજદારી ખાતું પણ બનાવે છે. એવું થોડી કે તમને નાગરિકોને બધું જ વ્યવસ્થા આપી દે છે, પણ એનું તમે કશો ગુનો કરો તો એના માટે તમને સજા પણ કરવામાં આવે છે ને. એટલે કે બંને એમના ખાતા છે અને બંને એનો ખર્ચો કોણ ભોગવે છે? સરકાર જ ભોગવે છે. એવી રીતે ભગવાન સર્જન અને વિનાશ જે કરે છે એ પણ એનો જ વિભાગ છે અને સંચાલન પણ ઇનડાયરેક્ટલી તો એ જ કરે છે. પરંતુ સૌથી મોટું કામ છે પાલન પોષણ. સર્જન અને વિનાશ અમુક સમયમાં થઈ શકે. કંઈક બનાવવું હોય તો કેટલીક વારમાં બનાવી શકીએ આપણે, ભલે એવું વિચારીએ કે આજે 5 વર્ષે બને, પણ બને તો ખરું જ. અને કંઈક વિનાશ કરવું હોય તો બુલડોઝર લો, ફેરવી દો, પતી ગયું. ધારો કે એક બિલ્ડિંગ કે મકાન બનાવું છું, બરાબર છે, તો એના માટે બનાવવા માટે કદાચ મને 2 વર્ષ 3 વર્ષ એવું લાગે, કદાચ 10 વર્ષ પણ લાગી જાય, પણ એ અમુક સમયમાં બની જશે ને એ બનાવવાનું કામ મારું પૂરું થઈ જશે. કાં તો કોઈ વસ્તુને મારે વિનાશ કરવું છે તો એ મેં તોડી ફટાફટ શકીશ. 2 વર્ષ 5 વર્ષમાં તો આરામથી કોઈ બી વસ્તુ તૂટી જાય. પણ સૌથી મોટું છે મેન્ટેનન્સ. જ્યારે કે એ મકાન હોય તો તમે ત્યાં રહેતા હોય તો તમારે કશું તૂટ્યું, કશું ફૂટ્યું, એને રિપેર કરાવવાનું, એને પેન્ટ કરાવવાનું, એને ધ્યાન રાખવાનું. પછી બીજું છે એની સિક્યોરિટી રાખવાની કે કોઈ આઈને એને ચોરી કશું ના કરી જાય. બીજું કે અંદર જે છે એ બધું બરાબર છે કે નહીં, કોઈને ખાવાનું મળે છે કે નહીં. એટલે સૌથી મોટું કામ ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુ રૂપે કરે છે, એ કામ છે પાલન પોષણનું, બરાબર છે. એવી રીતે ભગવાન હંમેશા બધાની જરૂરિયાતોનું ખ્યાલ રાખે છે. એમાં ભલે ભક્ત હોય, અભક્ત હોય, પ્રાણી હોય, કીડી હોય, બધાને ભગવાન એમના ટાઈમ પ્રમાણે એમનું ખાવા પીવાનું પહોંચાડી દે છે. આપણે કહીએ કે હું પહોંચાડું છું, એવું નથી. એમેઝોનના જંગલોમાં હાથી જે છે 200-500 કિલો તો રોજનું ખાઈ જાય છે. 500 કિલો એમને રોજ પહોંચાડે છે ભગવાન. એમને કોઈ ત્યાં આપવા જતું નથી. એટલે કે એમ કહેવા જઈએ તો આપણે એવું કહેવાય કે આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતના બંનેના ભગવાન વાસુદેવ જ સર્વે સર્વા છે. ભગવાન જ એમનું મેન્ટેનન્સ કરે છે. અને એટલે જ ભગવાને ભગવદ્ ગીતામાં 7.7માં કીધું છે, મત્ત પરતરમ નાન્યા કિંચિંગ દસ્તી ધનંજય મયી સર્વમિદમ પ્રોત્તમ સૂત્રે મણિગરા ઇવ. હું જ બધા કરતા ઊંચો છું, બધા કરતા ઉપર છું. અને કેવી રીતે? તમને મણકા દેખાય પણ દોરો દેખાતો નથી, પણ હું એ દોરાની જેમ બધાનું પાલન અને પોષણ કરું છું અને બધાને સાથે બાંધી રાખું છું. જે નિર્ગુણવાદી છે એ અદ્વૈતનો વિષય કહે છે કે નિર્ગુણવાદી શું કહે છે? આત્મા અને પરમાત્મા અદ્વૈત એટલે એક જ છે. સગુણવાદીઓ એ થોડે ઘણે અંશે માને છે, પણ નિર્ગુણવાદી જે કહે છે કે અંતિમ તો ભગવાનનું કોઈ રૂપ નથી, એ સગુણવાદી માનતા નથી. સગુણવાદી શું માને છે? ભગવાનનું રૂપ છે, દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલીધર રૂપ. હવે ભગવાનની 3 મુખ્ય શક્તિઓ, ભગવાનની તો આમ તો અનંત શક્તિઓ છે, પણ મુખ્ય શક્તિઓ 3 અહીં કીધી છે, અંતરંગા, બહિરંગા અને તટસ્થ. એટલે 3 શક્તિઓના માલિક હોવાના લીધે ભગવાનને ત્રિશક્તિ ધ્રુક કીધા છે. હવે આપણે કહીએ છીએ કે બહિરંગ શક્તિ એટલે કે મહામાયા, બરાબર છે, એ તો ઓળખીએ છીએ. તટસ્થ એટલે કે જીવો, અને અંતરંગ શક્તિ એટલે ભગવાનની આધ્યાત્મિક શક્તિ. બહિરંગ શક્તિના 3 ગુણો છે. કયા કયા? સત્વ, રજસ અને તમસ. એમાં આપણે બધા 3 છીએ. હવે આ 3 ગુણો કોને લાગુ પડે છે? ભૌતિક જીવોને લાગુ પડે છે. કોઈ કહે તો પછી શિવજી તો તમો ગુણી છે ને, એવું નહીં? અમુક લોકો કે હમણાં શિવરાત્રી આવશે આવતા મહિને ફેબ્રુઆરીમાં, એટલે બધા શું કે છે? શિવજી તો ગાંજો પીવે છે, શિવજી તો આ કરે છે, શિવજી તો આ કરે છે ને એ અમે પણ કરીશું એમ કરીને. તો શિવજીએ વિષ પણ પીધું હતું. તમે બી પી બતાવો, વધારે તો નહીં, પણ 1-2 ટીપા પી લો, ખબર પડી જશે કે તમે કેવા છો, શિવજી છો કે નહીં એમ કરીને. તો શિવજી તમોગુણી નથી, પણ એ તમોગુણના અધિષ્ઠાતા છે. શિવજી તો હંમેશા શુદ્ધ સત્વમાં રહે છે. હવે ધારો કે હું ઘરે હોઉં પણ હું ટીચરની જોબ કરું છું, તો હું ક્લાસમાં જઉં તો હું શું બની જાઉં? ટીચર. એટલે કે ભગવાન શિવ બી એવું છે, એ પોતે તો કેવા છે? અસલ શુદ્ધ સત્વમાં, પણ એ એમની ફરજમાં શું છે? તમોગુણી છે. એટલે કે ભગવાન આપણે એવું કહીએ શિવજી એ શુદ્ધ સત્વમાં છે ને હંમેશા ભગવાનનું નામ જ લયા કરે છે. એટલે તો એમને કહે છે ને, વૈષ્ણવ નામ યથા શંભો. એમના જેવો કોઈ વૈષ્ણવ નથી. પરંતુ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમને આદેશ આપે છે, એમને કહે છે કે ભૌતિક જગતનું વિનાશ કાર્ય સોંપે છે, તો એ પોતાનું જે કાર્ય છે એ સકુશળ તમોગુણથી એમનો વિનાશ કરે છે.
એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એ અલ્ટિમેટલી તો ભગવાન શ્રી કૃષ્ણના જ અવતાર છે, બસ બીજું કશું જ નહીં. આપણે છેલ્લો શબ્દ આ જ છે આપણો. ભગવાનના અવતારો જે હોય છે એ વિષ્ણુ તત્વ અને જીવ તત્વમાં વિભાજિત થાય છે. જે વિષ્ણુ છે એ વિષ્ણુ તત્વમાં આવે છે, બ્રહ્માજી છે એ જીવ તત્વમાં આવે છે. જ્યારે શિવજી ના એ વિષ્ણુ તત્વ છે ના એ જીવ તત્વ છે. આપણે જાણીએ છીએ કે ભગવાનના અનંત ગુણો છે, અનંત. આપણે ગણીને કદાચ થાકી જઈએ કે આપણે બોલીને કદાચ આખી જિંદગી પૂરી થાય ને તો આપણે પૂરી ના કરી શકીએ. પણ ભક્તિ રસામૃત સિંધુમાં ભગવાનના મુખ્ય 64 ગુણ આપેલા છે. એમાંથી ગુણોના એટલે એમાંથી વિષ્ણુ જે છે, ભગવાન શ્રી કૃષ્ણના 64 ગુણ છે, પણ ભગવાન વિષ્ણુ ભગવાનના 60 ગુણો છે. જ્યારે શિવજીમાં 54 ગુણો છે અને બ્રહ્માજીમાં 50 ગુણો છે. એટલે કે આપણે વધારેમાં વધારે 50 ગુણો અર્જિત કરી શકીએ છીએ, કેમ કે બ્રહ્માજી પણ જીવ તત્વ છે. એટલે કે આપણે જીવ તત્વ સુધીના ગુણો અર્જિત કરી શકીએ છીએ. એનાથી વધારે આપણે ગમે તેટલું કરીશું તો પણ આપણે એનાથી વધારેના ગુણ લઈ શકતા નથી. હવે બીજું કીધું છે કે ભગવાનની જે અંતરંગા શક્તિ છે એના પણ 3 ધાર્મિક આધ્યાત્મિક ગુણો છે: સંવિત, સંધિની અને હલાદિની. પહેલું છે સંધિની શક્તિ. સંધિની શક્તિ એટલે સંધિ એટલે જોડે છે. કોને જોડે છે? ભગવાનને આ ભૌતિક જગત સાથે જોડે છે. એટલે કે આધ્યાત્મિક જગતને ભૌતિક જગત સાથે જોડે છે. એટલે કે કૃષ્ણના અસ્તિત્વ માટેની શક્તિ છે સંધિની શક્તિ. સંધિની એટલે જોડવું, એટલું જ યાદ રાખવાનું. એ શું કરે છે? અનંત કાળનું નિર્માણ કરે છે, ભગવાનના ધામનું નિર્માણ કરે છે. એ બધું કામ કોણ કરે છે? સંધિની શક્તિ. સંવિત શક્તિ. સંવિત શક્તિ એ જ્ઞાનની શક્તિ છે, જ્ઞાન આપે છે. એમાં શું થાય છે? તો કૃષ્ણ ભગવાન પોતાના વિશે જાણવે છે અને દરેક જીવ વિશે પણ જાણે છે. અને ત્રીજું છે કે જીવ છે એ ભગવાન વિશે પણ કઈ શક્તિના લીધે જાણી શકીએ છીએ? સંવિત શક્તિના લીધે. જો આ સંવિત શક્તિ ના હોત તો કદાચ આપણે પણ આ ભાગવતમ ક્લાસમાં ના હોત ને આપણે પણ પેલા તમોગુણી લોકોની જેમ હજી ઊંઘતા જ હોત કદાચ. અને ત્રીજી છે ભગવાનની અંતરંગ શક્તિનો ત્રીજો ભાગ છે હલાદિની શક્તિ. સોરી. તો શ્રીમતી રાધા રાણી એ હલાદની શક્તિનું મૂર્તિમંત રૂપ છે. તેઓ શું કરે છે? ભગવાનને હંમેશા આનંદ આપે છે, હંમેશા. અને આપણને શું આપે છે? આશીર્વાદ આપે છે. શાના માટેના? ભક્તિ માટેના. એટલે કે ભક્તિ અને પ્રેમ એ હલાદની શક્તિના જ સ્વરૂપો છે. આપણે જોઈએ ને તો આપણે આ 3 શક્તિઓથી જ આપણે ભક્તિ કરી શકીએ. આ 3 શક્તિઓ જો ના હોત તો આપણે આ બધું કરી શકતા ના હોત ને આપણે હંમેશા તમો ગુણમાં જ રહેતા. એટલે કે અલ્ટિમેટલી આપણે જોઈએ ને છેલ્લે તો આ શ્લોકનો ટેક અવે એક જ છે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના 3 ગુણા અવતારો દ્વારા આ આખું જગત છે, ભૌતિક જગત, એનું પાલન, પોષણ અને સંહાર 3 કરે છે. બરાબર છે? હવે આજે તો કઈ સ્ટોરી તો નથી, પણ એક આ 3 ગુણા અવતાર કોઈ એક મુનિના ત્યાં પ્રગટ થયા હતા, એની વાર્તા છે. એક મહર્ષિ અત્રિજી, શ્રી અત્રિજી છે એ ભગવાન બ્રહ્માજીના પુત્ર છે. અને એમના જે પત્ની છે અનસુયામાં, એ કપિલ દેવના બહેન છે. જેમ મહર્ષિ અત્રિ પોતાના નામ પ્રમાણે ગુણાતીત હતા, તેમ અનસુયા પણ અનસુયા એટલે કે ઈર્ષ્યા વગરના હતા. જ્યારે બ્રહ્માજીએ પૃથ્વીનું સર્જન કર્યું ત્યારે બ્રહ્માજીએ એમને આજ્ઞા કરી હતી કે જાઓ તમે છે ને સૃષ્ટિનું સર્જન કરો. એટલે કે એમને મનુષ્યને આગળ વધાવો એમ. ત્યારે એમણે સૌ પ્રથમ શું કર્યું? તપસ્યા કરી હતી. અને તપસ્યા કરીને તેમણે ભગવાનના દર્શન માટે કરી હતી. અને એમણે તપસ્યાથી ખુશ થઈને ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન પોતે આવ્યા હતા. અને એ પણ 3 રૂપે. કયા રૂપે? વિષ્ણુ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રૂપે. પણ આ 2 જણ અત્રિ મુનિ અને અનસુયામાં એટલા બધા તપસ્યામાં લીન હતા કે ભગવાને એમને જાતે જગાડવા પડ્યા કે તમે ઉઠો અને અમે લોકો આવી ગયા છીએ એમ કરી. અને ત્યારે બંને જણ જાગ્યા અને ભગવાનના ચરણોમાં પડી ગયા. થોડી વાર પછી સંભાળીને એવો ઉઠ્યા અને ગદગદ અવાજથી એમની સ્તુતિ કરવા લાગ્યા. અને પછી જ્યારે એમની પ્રેમ અને ભક્તિને જોઈને ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા ત્યારે તેમને વરદાન આપવાનું કીધું. અને એમણે કીધું કે અમને બીજું કશું જ નથી, અમને સૃષ્ટિ કરવાની આજ્ઞા થઈ છે અને તમે અમારી સામે ઉભા છો એટલે અમને બીજું કઈ વરદાન નહીં જોઈએ, પણ અમે ત્રણેયને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયને અમારા પુત્ર તરીકે પ્રાપ્ત કરવા
ઈચ્છીએ છીએ. તો ભગવાને શું કીધું? તથાસ્તુ એમ કહીને એ જતા રહ્યા અને યથા સમયે એમના 3 પુત્રે અવતાર ગ્રહણ કર્યો. વિષ્ણુના અંશથી દત્તાત્રેય, બ્રહ્માના અંશથી ચંદ્રમા અને શંકરના અંશથી દુર્વાસા નો જન્મ થયો હતો. એટલે કે આ 3 અવતારો આવી રીતે એક સાથે પ્રગટ થયેલા છે એક જ મા બાપના ઘરે. એટલે કે આ યાદ રાખજો, વિષ્ણુના અંશથી દત્તાત્રેય ભગવાન, આપણે દત્તાત્રેય ભગવાનની પૂજા કરીએ છીએ તો અલ્ટિમેટલી એ વિષ્ણુ ભગવાનના જ અંશ છે. બ્રહ્માજીના અંશથી ચંદ્રમા, જે આપણે ચંદ્રમાની પણ અમુક આપણે પૂજાઓ કરીએ છીએ. પછી શરદ પૂર્ણિમાએ તો આપણે દૂધ પૌવા બનાવીને ખાઈએ છીએ ત્યાં બહાર મૂકીને, બરાબર છે ને. અને શંકરના અવતાર છે દુર્વાસા, અને દુર્વાસા મુનિનો આપણે ગુસ્સો તો ખબર જ છે અંબરીશ મહારાજના કેસમાં ને એવી રીતે. એટલે કે આવી રીતે આ લોકો 3 બાળકો બનીને આવે છે અને આ જે અત્રિ મુનિના આશ્રમમાં બાળકો બનીને રમે છે. અને અનસુયાજી પોતાના વાત્સલ્ય સ્નેહથી એટલા બધા ખુશ થઈને એ ત્રણેયનું પાલન પોષણ કરે છે. આગળ સ્ટોરી તો બહુ લાંબી છે, પણ આ એક આના રિલેટેડ હતી કે 3 અવતારો એક જ જગ્યાએ ભગવાનના પ્રગટ થયેલા છે. તો આ સાથે આજે આપણે આ ક્લાસને વિરામ આપીએ. જો મારાથી કંઈક ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરશો, અને જે કોઈ સારું લાગ્યું હોય તો એ બધા મારા દીક્ષા ગુરુ અને શિક્ષા ગુરુના જ આશીર્વાદ મારા છે. હું તો ખાલી એક સાધન માત્ર છું કે એમના કીધેલું હું તમને રિપીટ ખાલી કરી રહી છું. એટલે કે જે પણ ભૂલ થઈ ગઈ હોય મને માફ કરજો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ રામ હરે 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 કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી પ્રણામ. હરે કૃષ્ણ માતાજી પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. કાલે કાલે 11 11 છે માતાજી. મને યાદ છે માતાજી. હરે કૃષ્ણ. સર્વેને હરે કહેવું કૃષ્ણ કાલે માતાજી. 11 છે અને સૌથી વધારેમાં વધારે જપ કરો, હરે કૃષ્ણ ભગવત માતાજી. ભાગવતમ વેચો. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે કાલની તૈયારી આજથી કરવાની છે. આજથી તૈયારી કરશો તો કાલે જપ બરાબર થશે, ભગવાનનું નામ બરાબર લેવાશે. અને કોઈને કશું આમાં ઉમેરવું હોય કે મને ખબર ના હોય કે મેં સાંભળ્યું ના હોય તો તમે ઉમેરી શકો છો. પ્રશ્નનો જવાબ આપવા માટે તો કદાચ હું પોતાને લાયક સમજતી નથી, પણ કદાચ કોઈ હોય તો આપણે સોલ્વ કરવાનો એ કરીશું બધા મળીને. કેમ કે હું તો એકલી કરી નથી શકતી પ્રશ્નનો જવાબ સોલ્વ. એટલે કોઈને કશું કહેવું હોય તો ઉમેરી શકે છે, નહીં તો આપણે અમરીશ પ્રભુજી પાસે જઈએ, કોઈ હોય તો કઈ પૂછીએ એમને. ગૌ સેવા કે કશું કરેલું હતું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સુદામા સેવામાં નથી કોઈ આજે. હા, સુદામા સેવામાં નથી. તો આ સાથે જ આપણે ક્લાસને વિરામ આપીએ. મારાથી કઈક ભૂલ થઈ ગઈ તો મને માફ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધાને સાદર. હરે કૃષ્ણ માતાજી પ્રણામ. હરે કૃષ્ણ. પ્રણામ માતાજી. હરે કૃષ્ણ.